नमस्कार आदा भाइयों, आदा भाई बहनों, फरी एक बार आपनु स्वागत है। काले आपणे जोयुं काळा पदार्थनुं विकिरण, तो बस ए थियरी में एक आलेख जोवानो हतो अने काळा पदार्थनुं विकिरण के प्रकाशनी कण प्रकृतिने समझावे छे एवुं आपणने खबर होवी जोईए। आपणने खाली एटलुं खबर होवी जोईए कि काळा पदार्थनुं विकिरण शुं काम आवे, काळा पदार्थनुं विकिरणनुं काम शुं छे, कण प्रकृतिने समझा मैं बीजू कहीं है नहीं कहीं फोटो इलेक्ट्रिक असर पर शू काम थी कण प्रकृति ने समझा। चलो एना पी शू चौपड़ी में जी रही है पहले अपने चेक करे कि चौपड़ी में जेम है एम अपने चलायू है कि चलायू बराबर। ओके आज एक सारो एवो टॉपिक है चलाव छू बराबर, संस्थानिक संभारी एवो बड़ो टॉपिक है। मजा आ टॉपिक में चौपड़ी तो कोई काम नहीं खाली गाड़ा जो टॉपिक है बराबर। एक शब्द समझे, एक शब्द है न्यूक्लियस बराबर, एक शब्द शू है न्यूक्लियस, बीजो शब्द है न्यूक्लियो बराबर, शब्द है न्यूक्लियस अने न्यूक्लियस ने कही अपने परमाणु केन्द्र, शू कही परमाणु केन्द्र, अने एवं परमाणु केन्द्र जो प्रोटोन धरावत हो, शू धरावत हो न्यूक्लियस को कहवा, न्यूक्लियस एट्ले प्रोटोन धरावत परमाणु केन्द्र, प्रोटोन धरावतो पक्यू, प्रोटोन धरावतो पको बराबर, एटले आपणो न्यूक्लियस, न्यूक्लियस मतलब प्रोटोन धरावतो परमाणु केन्द्र। बीजू है न्यूक्लियन, तो न्यूक्लियन कोने कहेवाय बेटा, प्रोटोन प्लस न्यूट्रॉन एने आपणे न्यूक्लियन कहीए छीए, प्रोटोन प्लस न्यूट्रॉन एने भेगा करीने आपणे शुं कहीए छीए न्यूक्लियन। तो ध्यान राखवानुं है प्रोटोन प्लस न्यूट्रॉन अने न्यूक्लियॉन ना नामे ओळखीए छीए बराबर। चलो परमाणु हकीकत में केवुं छे, तो आपणे बोहर सुधी आपणे पहोंच्या हता, पहला आपणे डाल्टन जोयो, तो डाल्टने शुं कर्युं हतुं, खाली परमाणु विषे अभिधारणा आपी दीधी, आपी दी खाली ए बोल्यो हतो परमाणु विषे, भई परमाणु ए अविभाज्य छे, परमाणु ए तत्वनो नानामां नानो भाग छे, परमाणु सर्जन के विनाश शक्य नहीं, मात्र एक स्वरूप में बीजा स्वरूप में फेरफार है। तो डाल्टने आपने दोरी नतु बताए परमाणु केवो है, खाली कीधु तू कि आवो हसे। डाल्टन पछी कोण आया था बेटा, जे जे थॉमसन, तो थॉमसन आपने तड़बूज आली तो सारी तू तड़बूज चलो आ परमाणु आवो है तड़बूज जो पकड़ो, जे लाल लाल घर छे धन विस्तार छे अने काला काला बीज छे ऋण विस्तार छे, ऋण विस्तार छे बराबर। तो एवी बधी बात कोणे करी दी, थॉमसन, थॉमसन गया પછી આવ્યો આપણો રધરફોર્ડ અને એના બે શિષ્ય બરાબર, હેન્સ ગાયગર અને અર્નેસ્ટ ચૌધરી, અર્નેસ્ટ ચૌધરી બરાબર। અને બંને એમ કીધું કે ના ભાઈ પરમાણુ એ ગોળા જેવો નથી, પરમાણુ એ ગોળો નથી, પરમાણુ તો પોલો છે, કેવો છે પોલો, યાદ આવ્યું ને ગોળો અને પોલો, ચોકલેટ ખાધી ને પોલો, ટીકડા આવે પોલો ના, હા બરાબર, પરમાણુ કેવો છે પોલો છે, એનું મોટા ભાગનું દળ એના કેન્દ્રમાં છે, બાકીનો વિસ્તાર ખાલી છે બરાબર, આલ્ફા કણો અને સોનાના વરખનો એમને પ્રયોગ, પણ એને બી ઘણી બધી ભૂલો હતી, એટલે બોહર આવ્યા, કોણ આવ્યા બોહર, બોહર આવી બધું નિશ્ચિત કરી દીધું, શું કીધું નિશ્ચિત ની ચાર ઘાત ખબર હે ને, અંતર નિશ્ચિત, વેગ નિશ્ચિત, માર્ગ નિશ્ચિત, વેગ નિશ્ચિત, કેન્દ્રથી અંતર નિશ્ચિત, વર્તુળાકાર માર્ગ નિશ્ચિત, ઝડપ નિશ્ચિત બરાબર, ઉર્જા અચળ, સ્થિર કક્ષા, શિવલા કૂદકા મારવાનું સમજાયું, પછી કક્ષામાં કેટલી ઉર્જા છે એના માટે 2e4i² z²m/n² સૂત્ર આપ્યું, અંતર માપવા માટે એને rn=.53 × n² / z સૂત્ર આપ્યું, વેગ માટે 2.18 × 10⁶ ઝેડ બાય એન આવા સૂત્રો, આ બધી બોહરની વાતો આપણે ભણ્યા હતા, હું બધું શીખ્યા પરમાણુ વિશે, અને છેલ્લે જઈને આપણને ખબર પડી કે જે પરમાણુ છે પછી એટલા પેલો બી આવી ગયો હતો, જે થોમસને ઇલેક્ટ્રોનની શોધ કરી, કેથોડ કિરણોની, ગોલ્ડસ્મિથે એનોડ કિરણોની શોધ કરી, અને ચેડવિકે ન્યુટ્રોનની શોધ કરી, કેવી રીતે ન્યુટ્રોનની શોધ થઈ વિગતને ખબર, બેરિલિયમનું જે પાત્રું હતું એના ઉપર આલ્ફા કણોનો મારો કર્યો અને એના અંદરથી એક ઓછું સાતું જણાયું, પછી ન્યુટ્રોન હતું એવી ખબર પડી, તો બધી ખબર પડી દીધી બધી, આ બધું ખબર પડ્યા પછી એવું નક્કી થયું કે ભાઈ આજે પરમાણુ છે એનું એક કેન્દ્ર હોય, શું હોય કેન્દ્ર, અને બીજી એના અંદર શું હોય કક્ષા, કક્ષા વક્ષાની વાત બધી કોણે કરી,
बोहर करे बोहर बोले तो के परमाणु के वर्तुलाकार कक्षाओं का भ्रमण करे। अब यह सो है केंद्र हो सो केंद्र कक्षा है मतलब नाम अभी खबर पहले नाम सो तो कैटरीना विजिनो एल एल तो ये मतलब नाम भी वो है आवे ना अबे अहीं जे केंद्र असे केंद्र में सो असे प्रोटॉन अने न्यूट्रॉन असे तो प्रोटॉन अने न्यूट्रॉन ने आपणे न्यूक्लियॉन कहीए छे सो कहीए छे न्यूक्लियॉन ध्यान राखो प्रोटॉन अने न्यूट्रॉन ए बन्नेने भेगा आपणे सो कहीए छे न्यूक्लियॉन्स बराबर तो आ शब्द याद राखीशुं न्यूक्लियॉन्स एटले शुं प्रोटॉन प्लस न्यूट्रॉन અને જે ન્યુક્લિયોન છે એને આપણે એ કહીએ છીએ એને શું કહીએ છીએ એ એટોમિક માસ શું કહીએ છીએ એટોમિક માસ ગુજરાતીમાં કહેવાય પરમાણ્વીય દળ આ ન્યુક્લિયોનની સંખ્યા મતલબ પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો એને આપણે કહીએ છીએ એટોમિક માસ અથવા એને કહીએ છીએ આપણે ન્યુક્લિયોન્સ બરાબર છે ઓકે અને દેખો આપણે કહીએ તો પરમાણ્વીય દળને એ કહીશું બીજું એ પરમાણુ ક્રમાંક શું છે પરમાણુ ક્રમાંક એને આપણે ઝેડ કહીએ છીએ પરમાણુ ક્રમાંકને બેટા શું કહીએ છીએ ઝેડ કહીએ છીએ બરાબર તો ધ્યાન રાખવાનું છે પરમાણુ ક્રમાંક હંમેશા કેટલો હોય તો પ્રોટોનની સંખ્યા જેટલો ધારો કે હું એમ કહું કે કોઈનો પરમાણુ ક્રમાંક 10 છે એનો મતલબ એમાં 10 પ્રોટોન છે શું હોય સમજ્યા હું એમ કહું કે ફોસ્ફરસનો પરમાણુ ક્રમાંક 15 છે એનો મતલબ કે ફોસ્ફરસ જોડે 15 પ્રોટોન છે બરાબર જેના જોડે 9 પ્રોટોન છે કોણ છે ફ્લોરિન કોણ છે ફ્લોરિન તો સમજો છો પરમાણુ ક્રમાંક એને આપણે શું કહીએ છીએ ઝેડ કહીએ છીએ અને પરમાણુ ક્રમાંક શું છે પ્રોટોનની સંખ્યા છે પરમાણુ ક્રમાંક શું છે પ્રોટોનની સંખ્યા છે બરાબર છે ઓકે તો આટલું આવડી જશે બેટા ચાલો હવે આપણે અમુક વસ્તુ ભણેલા છે એ લોકોને એવું લાગશે પરથી ભણાવ્યું પણ હવે ભણાવી દઉં છું કેમ કે આના વગર હું આગળ વધીશ મજા નહીં આવશે બરાબર ચાલો હું તમને એક વસ્તુ શીખવી દઉં કોઈ પણ તત્વોની સંગ્રહ છે એને આપણે એક્સથી દર્શાવીએ છીએ કોઈ પણ તત્વોની સંગ્રહ છે એને આપણે એક્સથી દર્શાવીએ છીએ તમારે એનો પરમાણુ ક્રમાંક લખવો હોય તો તમે આગળના ભાગમાં નીચે લખી શકો એક વસ્તુ સમજો ધારો કે હું મંદિરે જઉં અને મારે ટીકી કરવી હોય તો ક્યાં કરો એટલે તો મંદિરે જવું તો તિલક અહીંયા કરશે ધારો કે હું મંદિરે ગયો તો જે બ્રાહ્મણ છે મને અહીંયા તિલક કરશે કોઈ બ્રાહ્મણ એમ કહેશે કે ના કેમ કે આ તિલક કરવાની જગ્યા ભગવાને આ જગ્યાને તિલક કરવા માટે આપી ધારો કે હું મંદિરે જવું તો મને પ્રસાદ આપશે આપણે સમજદાર હોઈએ તો આપણે આવી રીતે લઈએ કે ઓમ આપો પ્રસાદ ખાવ વળી કે નહી ઓમ ગઈ ના કરીએ અરે સિસ્ટમ આ છે ડિઝાઇન આ છે ખબર પડી તો કોઈ તત્વ એ શું છે કોઈ તત્વ એનો પરમાણુ ક્રમાંક લખવો હોય તો અહીંયા જ લખાય જેવી રીતે ચાંદલો અહીંયા થાય ને એ તો પરમાણુ ક્રમાંક લખવો હોય તો હું તો અહીં લખું ગા તો પછી ચાંદલા અહીં કરાય સાચી વાત તો પરમાણુ ક્રમાંક લખવો હોય તો અહીંયા ના તો મોને ના એમને કીધું પછી ધારો કે પતામાં પરમાણુ દળાક લખવો હોય તો અહીંયા લખાય જો પરમાણુ ક્રમાંક લખવો હોય તો અહીંયા લખાય પરમાણુ દળાંક લખવો હોય તો દળાંક એટલે ખબર પડે પ્રોટોન અને ન્યુટ્રોનની બંનેની સંખ્યા જે બરાબર p + n એ બરાબર p + n એ બરાબર z + n p બરાબર z નંબર ઓફ પ્રોટોન એ તો છે પરમાણુ ક્રમાંક પ્રોટોનની સંખ્યા એક તો શું હોય એટલે p z b એટલે પ્રોટોનની સંખ્યા z એટલે b પ્રોટોનની સંખ્યા પણ b એટલે પ્યોરલી પ્રોટોનની સંખ્યા એટલે z એટલે પરમાણુ ક્રમાંક અને પરમાણુ ક્રમાંક એટલે પ્રોટોનની સંખ્યા છે અને તો આ પરમાણુ ક્રમાંક છે આ શું છે પરમાણુ ક્રમાંક છે અહીંયા તમે જે લખશો એ સંખ્યા છે શું છે સંખ્યા અહીંયા ન લખાય 4 5 અહીંયા શું લખવાની
સંખ્યા. અહીંયા તમે જે લખશો એ બીજ બહાર હશે. શું હશે? ખબર. હું તમને સમજો, આટલો મોટો એક્સ દોર્યો એટલે તમને બળતરા થઈ હશે. એક્સ એટલે હું ધારો કે તમને ઓક્સિજન, તો એક એક્સ જ છે. શું ધારો કે સમજો સોડિયમ, તો એક પ્રકારનું શું હોય? એક્સ જ છે. હું ધારો કે લખું ફ્લોરિન, તો વન ટાઈપ ઓફ એક્સ છે. ધારો કે ફોસ્ફરસ, તો શું હોય? એક્સ. તમે મોટું લખ્યું એટલે બળતરા થઈ હશે. ઝાડામાં અમે ઉલટી એ બધું થયું હશે. આખું બાટું દેખાય છે. લખો પ્રસાદ ઓમ થી લઈને ટીકા ઓમ થાય. હું આમાં લખું જે વસ્તુ સારી લાગે માઇનસ ટુ. તો સંખ્યા નથી લખી એનો મતલબ એક. હું ત્રણ ઓક્સિજન લખવા લખી શકું આવા ત્રણ. હું આવું બી લખી શકું બે, એમ તો આવા બે, પણ પછી એમાં બત્રી લખવું પડે. કેવું પડે? ઘણા પડીએ તો એક વગર રહીએ, અને એકમો પડીએ તો એક તો આવો. હું ભણવાની વાત કરું, એક સાયન્સ માં ધ્યાન આપીને સાયન્સ જ કરીએ તો કોક આવે. પછી ઘડી કે સાયન્સ ને ઘડી, આર્ટ્સ ને ઘડી, કોમર્સ તો કઈ ના, એવું કહું. બાકી તમે શું વિચારો મને નહીં ખબર. હવે હે સોડિયમ શું હે? સોડિયમ નંબર બે હે દળ એની તેવીસ બીજ બાર એનું પ્લસ. તો એ તો વાત લખાય. પછી જો જે વસ્તુ શોભતી હોય તો સાહેબ મારે એને અહીંયા લખવું હોય ફ્લોરિન નું માઇનસ, અહીંયા નવ નંબર અને ઓગણીસ એનું દળ અહીંયા લખવું હોય, અને મારે આમ લખવું હોય તો લખ. આવતા વર્ષે બીજી વખત લખશે. નવ એનો નંબર, ઓગણીસ એનું દળ, અને માઇનસ એનો ફોસ્ફરસ નું ભાવશે. પંદર ઇનો નંબર, એકત્રીસ એનું દળ, અને માઇનસ થ્રી ઇની સંજ્ઞા. આ માઇનસ થ્રી ઇની ક્યાંથી આવ્યું? જે તે વખતે ભણી દઈશું સહજતા. બરાબર, ક્લિયર હે? તો ટૂંકમાં તમે આટલું યાદ રાખી શકો. આને કહેવાય ધ ગ્રેટ સાગર માટની જ રૂલ. બરાબર, ક્યાંય લખ્યું નહીં આવડું. બરાબર, અને એવું નહીં પણ નાનું એક્સ દોરતા નહોતું આવડતું. જાણી જોઈએ એટલું મોટું જોયું તમારી આંખોમાં ખુચ કે. શું હે?
ફેરાડે રૂમ માંથી આવો છો બેટા, ઓખા કેમ ચાલુ રૂમ બધી રૂમ માં ચાલુ પડે આપણે આપણે કરવાનું આપણું જ સમજો તમને શું થશે એવું હું સ્કૂલનું ફેવર એવું નહીં કરતો તમને આવી આદત પડી ગઈ હવે તમે ઘરે આવો છો સમજો આદત એવી નહીં પાડવાની કે જેનાથી ભાઈ ભવિષ્યમાં આપણને નુકસાન થવાના હાલ તો હું તમે અહીંયા હોઉં તમને કહો થાય તમને થતું સ્વાભાવિક થવું બી જુઓ ખોટું બી નહીં થાય આદત પડી ગઈ મારે મારા પૈસાની લાઈફ ખાવી પડે સમજ્યા કે નહીં બીજું કહું તમને હું પહેલાં નોન એસી ક્લાસમાં ભણાવું છું હું સ્કૂલમાં નોકરી કરવા ગયો હતો એસી ક્લાસ હતા આદત પડી ગઈ એસી ભણાવવાની નંખાવા પડ્યા ઘેર બી ક્લાસમાં બી નંખાવા પડ્યા ગાડી ચેન્જ કરવી પડી મારી પાસે બીજી વાઈટ ગાડી એસી વગરની ના ભાઈ કેટલું નુકસાન થયું મને બે એસી નંખાયા ક્લાસમાં બે ગાડી નંખાયા ચાર ગાડી લાવી ઉપરથી હવે સ્કૂલે આવું બધાને કહેવું પડે આજીજી કરી તમે આ ક્લાસમાં રહેવા દો હોમ કર નુકસાન કેમ જીકો મેં આદત એવી પાડી હું પાછું ધીરે ધીરે રિટર્ન જઈ રહ્યો પણ થોડો ટાઈમ લાગશે બાકી મેં ચાલુ કર્યું એ બધું પાછું મારી જે રિયલ લાઈફ હતી એવી સમય લાગશે નાસ્તામાં એવું હતું હું ગમે એમ લોકો નાસ્તો કરવા જાઉં કદી મારા પૈસા ના આપવા પડે તમને કોઈ એવી ગંદી આદત પડી ગઈ હું ઘરે ખાવાનું ભૂલી ગયું બસ બહાર નાસ્તા જ કરું હા ખરેખર મસ્તી નહીં કરતો બહુ નાસ્તા કરું બહાર ના હવે કેવું થઈ ગયું કહું ગમે એમ ભેગો નાસ્તો કરું પેમેન્ટ મારે જ કરવાનું થાય ખવડી નહીં આદત બની ગઈ એવી બધાને જોઈ જોઈ હા એટલે એવી આદત પડવા જ નહીં દેવાની એમ કહું તો એવું નહીં હું બહુ સુધરી દેવું કારણ કે હું બધું તમે જોજો ધીમે ધીમે હું કહીશ નહીં બરાબર કોશિશ કરી જો અમુક સમય પછી તમને લાગશે કે ના સાહેબ બહુ સુધરી ગયા ચલો જેવુંથી હું પરફેક્ટ ના સુધરું તેવુંથી હું તમને બી ભાઈ ના કહી શકું ચલો કયો હતા આપણે બેટા સમજી ગયા ને હું તમને પ્રોટોન ઇલેક્ટ્રોન ન્યુટ્રોન બધા શીખી દીધું ધારો કે તમને આવું લખેલું હોય પી અંદર 31 અને -3 હવે તમને એમ કે આના અંદર પ્રોટોન કેટલા ઇલેક્ટ્રોન કેટલા અને ન્યુટ્રોન આના અંદર પ્રોટોન કેટલા હશે અંદર કેમ કે જે અહીંયા લખ્યા ને પ્રોટોન જ છે જે લખ્યા શું પ્રોટોન ઇલેક્ટ્રોન કેટલા તો 15 તો હોય જ છે અને ઉપરથી -3 એટલે 3 બીજા આવે એટલે 15 ને 3 18 ઇલેક્ટ્રોન શીખી લો કેટલા ઇલેક્ટ્રોન 18 જો વિડિયો વાળા શીખો બેટા ઇલેક્ટ્રોન કેવી રીતે ગણવાના જગ્યા નંબર 15 હે તો 15 તો એની જોડે હશે જ પણ કો -3 હે એમાં તો 3 મળ્યા કેમ કે ઇલેક્ટ્રોન ઋણ વીજભાર એનો મતલબ આયલા બરોબર ખબરડી તો બતાવ તો આપણે કે રહે હવે એના ઘરે ધૂળ તો આપણે મૂકી છે બરોબર ઓકે નામ થઈ તો ઇલેક્ટ્રોન કેટલા કેટલા વાત હે ન્યુટ્રોન કેટલા તો મેં તમને આવું શીખવ્યું ન્યુટ્રોન બરાબર શું હે એ પ્લસ અને એ બરાબર શું હે ઝેડ પ્લસ એન તો એન બરાબર એ માઇનસ ઝેડ તો ન્યુટ્રોન કેટલા હશે એ માઇનસ ઝેડ ચલો એ કોને કહેવાય ઉપર એને એ કહેવાય હમણાં એક્સ કરી લખાય તો બેટા ચલો તો કેટલું હશે 31 માઇનસ એટલે કેટલા હશે 100 તો ન્યુટ્રોન કેટલા 100 ઇઝી ચલો ભાઈ એન સોડિયમ 11 23 અને પ્લસ પહેલા હું ગણીશ પ્રોટોન ઇલેક્ટ્રોન ભાઈ તમને શીખવીશ ચલો બેટા પ્રોટોન કેટલા ઇલેક્ટ્રોન કેટલા 10 તો હશે જ કેટલા હશે અરે 11 તો હશે 1 ગુમા 1 ગુમા
ધન એટલે ગુમાવ, ઋણ ગુમાવો ધન થાવ, એવું ગુમાવો સુખી થાવ. ચાલો અમુક વસ્તુ ગુમાવી બી સુખી થવા દે, એવું અમુક ને શું કે મેં આ ખોઈ દીધું એટલે મને દુઃખ છે, મેં ખોઈ દીધું એટલે મને દુઃખ છે. તમે કહે છો કોઈ કહે છે ભાઈ હું ખોઈ મને સુખ છે. ઓકે તો 23 માઇનસ 11 શું થશે? 12. તો આ હે ન્યુટ્રોન, શું હે ન્યુટ્રોન? શબ્દ બુદ્ધિ સાત નહીં. ચાલ સલ્ફર 16 32 માઇનસ 2. હા જિસકો પૂછો વો જવાબ દેગા. ગૌતમ ગંભીર કો હેડો બેટા, પ્રોટોન કેટલા, ઇલેક્ટ્રોન કેટલા અને ન્યુટ્રોન કેટલા? જો પ્રોટોન, પ્રોટોન 16 રાખી હેડો, ઇલેક્ટ્રોન 14 રાખો, 18 કેટલા? 16 તો હશે, માઇનસ 2 એટલે માઇનસ હોય પ્લસ કરવાનું, પ્લસ હોય તો છેલ્લે ભાઈ એક જ વાત, માઇનસ હોય તો પ્લસ, પ્લસ હોય તો માઇનસ. આવી શોર્ટકટ માટે જોતા રહો. શું ચેનલ નું જે બી અંદર પહોંચી લેવાનું છે? જીએસબી જી ના, એવું નહીં, કેમેસ્ટ્રી જી ની, હા કેમેસ્ટ્રી જી ની એક ચેનલ છે, ના જોતા લેવાનું. આવી શોર્ટકટ માં સબસ્ક્રાઇબ કરી દેવાની, એ લોકો ચેક કરવા દબા આપશે ખરેખર થાય. બાકી આવો હું ચલાવી નહીં લઉં, જરાય ચલાવી લઈશ નહીં, ભલે હું વિડીયો બનાવું છું તો વિડીયો જોવે છે તો બી નહીં ચલાવી લઉં. ક્લિયર? માં ગેરંટી લખી રાખજો, તમારે રિઝલ્ટ આવશે ને એટલે આવતી પહેલો ફોન તમે બંધ કરશો. વચ્ચે ભલે તમે મને ગાળો આપશો, ઘણી વખત એવું થશે તમને કે પાછળથી આવી ગયો ફટ ને એવું બધું પહેલો ફોન મને આવશે, મને ખબર. તો એવું જોઈએ, તમે જેને સૌથી વધારે નફરત કરો ને ભણતા ભણતા, ભણ્યા પછી તમે જવાબદાર વ્યક્તિ બનશો, સૌથી વધારે ટાઈમ મેનેજ કરશો. હું જયારે ભણતો ને ત્યારે સૌથી મને ખરાબ લાગતા સાયલેશ બી રાય બોલ, હું જયારે ભણતો ની વખતે, આજે સૌથી વધારે ચાહુ બી એમને છું, ફેન હું એમનો, એમ એવો મારતા એમ જોરદાર લોહી વખાડ કરતા, પણ હવે ખબર પડી કે કોણ માટે મારતા એમ. ના ના, 10મા ધોરણના સાહેબ હતા, કેમેસ્ટ્રીના નતા, કેમેસ્ટ્રી તો રવિ શેઠિયા હતા, એ તો મારતા કરતા નતા, એ તો પ્રેમથી ભણાવતા. પણ શૈલેષભાઈ મને 10માંથી સારું ના ભણાવ્યો તો હું સાયન્સ જ ના રાખતો, એટલે મેઇન તો એ. બાકી કેમેસ્ટ્રીના તો રવિ સર હતા, એ તો મારતા કરતા નતા, ભણાવતા બહુ સારું હતા. ક્યાં હતા? ગિરીશ મેવાડા સર બી હતા, પણ સારું હતું, ઠીક ઠાક. કયો હતા? મોટા ભાગે હું એમની જ કોપી કરું, પછી આમ ભલે હું ભણ્યો નહીં પણ અલગ પાંડે ને હું મારા ગુરુ માનવું, ફિઝિક્સ વાળા એને અલગ પાંડે માંથી બહુ શીખ્યો. પછી વેદાંત હોય એમાં અરવિંદ અરોરા એમાંથી બી શીખ્યો, એવું નહીં તો હું તો સ્પેશિયલી એક બધું સ્વીકારું છું, એવું નહીં સ્વીકારતો. એક સ્ટુડન્ટને મારો અભિષેક સોની, આમ એ મને ગુરુ માને, આમ હું બી એને ગુરુ માનું, એણે બી મને બહુ બધું શીખવેલું છે કેમેસ્ટ્રી.
એટલે મારે ટ્યુશન આવતો પણ મને શીખવતો એમ, તો એવું કશું હે નહીં એમ, સમજે? ઓકે, તમે બી શીખી શકો કોઈ વખત, હું તમને બી યાદ કરીશ, એવું જરૂર નહીં અને એવું નહીં મને આવડી ગયું બધું, ઘણું બધું શીખવાનું બાકી, કદાચ તમારા બધી કોઈ બી શીખવશે, હું યાદ કરે એમ. ઓકે, શું હતા? ખરાબ શબ્દ નહીં, ટોપ નોર્મલ શબ્દ, આમ બેઠવાનું હોય ટોપ, આમ ના બેઠ, ટોપ એટલે ઉપરનું, ટોપ એટલે આઈસો ટોપ, જેના ટોપ સરખા ના હોય એને આઈસો ટોપ કહેવાય, જેના ટોપ સરખા ના હોય એને આઈસો ટોપ કહેવાય. આઈસોનો મતલબ સરખું ના થવું, ખબર નહીં, ટોપ સરખા નથી તો આઈસો ટોપ, ટોપ સરખા નથી તો ઓક્સિજન 8-16, ઓક્સિજન 8-17, ઓક્સિજન 8-18, લેગ્યો કેવી એક જ કલરની, પણ ટોપ બધા, આનો ટોપ ગુલાબી, આનો વાદળી, આનો ચીકણી, તો આ એકબીજાના આઈસો ટોપ થઈ તો ગયું, ટોપ સરખા ના હોય તો આઈસો ટોપ. અને ગુજરાતીમાં કહેવાય સમસ્થાનિક. પ્રોટોન બરાબર પ્રોટોન, ન્યુટ્રોન ઇઝ નોટ ઇક્વલ ટુ ન્યુટ્રોન, એ ઇઝ નોટ ઇક્વલ ટુ એ, દળા પણ સરખા નથી, ન્યુટ્રોન પણ સરખા નથી, સરખી છે પ્રોટોનની સંખ્યા, એને કહેવાય આઇસોટોપ્સ. વ્યાખ્યા મેં લખી દીધી, પરમાણુ ક્રમાંક સરખા હોય, પરમાણુ દળાંક સરખા ન હોય, તેને એકબીજાના સમસ્થાની કહે છે, જેમાં અજાણ્યે ન્યુટ્રોનની સંખ્યા પણ સરખી હોતી અજાણી, જાણી જોઈને એવું નહીં કર્યું એમને, એમણે તો ખાલી શું કરવું ખબર, એ પી બરાબર પી ને એ બરાબર એ નોટ ઇક્વલ ટુ એ, આવું કરવું હતું, પણ એવું કરવા કરવા ન્યુટ્રોન નોટ ઇક્વલ ટુ થઈ ગયું. તો સમસ્થાની કોને કહીશું? તો પરમાણુ ક્રમાંક સરખા હોય પરંતુ પરમાણુ દળાંક સરખા ન હોય અને અજાણતા ન્યુટ્રોનની સંખ્યા પણ સરખી ન થઈ હોય એને આપણે એકબીજાના સમસ્થાનિક કહીએ છીએ, પણ એમાં પ્રોટોન સરખા હશે હશે ને હશે. સુરતી કી વાલે સુનાય ફિર ચડ્ડીઓ સે બહતે સારું. એ બહુ વિખ્યાત સંસ્થાની કે કયો વિખ્યાત સંસ્થાની કયો વિખ્યાત હાઇડ્રોજન માં 1H1 1H2 1H3 આને H કહેવાય, આને બીજા રીતે કહેવું તો D કહેવાય, અથવા કરી લખું, શું કરી લખું, શું કરી લખું બેટા, આને બીજી રીતે કહેવું T કહેવાય, અને પ્રોટીયમ કહેવાય, શું કહેવાય, પ્રોટીયમ. પણ મને યાદ નહીં, ત્યાં હું નહીં બોલું,
नहीं बोलूं रे ये बेरियम तारो अमर नहीं बोलूं ना देखा ले ना देखा ले तो भाई जीवन वो घनी बड़ी वस्तु ना है देखा छेड़ी ना देखा है ना देखा કુર્સીઓ સ માર્કેટમાં ગોતશો તો મળશે બહુ બધી ખુરશીઓ. અહીં જગ્યાએ સ માતાજીનું નામ લઈને બે હતો. બાકી જો તું ચાહતે મોને નહીં દેખી વચન દે ચુકા હું મેંત્રી હું ખબડી અને મહેશમતીનો સમ્રાટ સાગરભાઈ કોઈ વચન ના તોડી બાકી તો જેવું બધું ચાલુ થશે ઘણી સારી ઓફરો આવશે. એવું તો થોડી કે તમને આપેલું વચન ભૂલાઈ દઉં ક્યારે પણ. મામા કભી નહીં. હે કે નહીં? આનો એ કેટલો? એક. આનો એ કેટલો? બે. આનો એ કેટલો? એ ઇઝ નોટ એ ઇઝ નોટ એ ઝેડ ઇઝ ઝેડ બટ એ ઇઝ નોટ એ બોટમ ઇઝ બોટમ બટ ટોપ ઇઝ નોટ સેમ ધેન આઈસો ટોપ નામ છે. તળિયા સરખા છે પણ ટોપ સરખું નથી તો એ આઈસો ટોપ સર. આવડી હાઇડ્રોજન હેવિંગ હાઉ મેની આઇસોટોપ્સ? 3. હાઇડ્રોજન ના સમસ્થાનિક ચિત્ર દેખો. હાઇડ્રોજન નો લેગી એક જ છે કાળા કલર ની ટોપ એન્ડ જોડે. ઓક્સિજન ના આઇસોટોપ 3 કોડ અત્યારનો 18. કાર્બન ના 2 12 અને 14. કાર્બન ના કેટલા? 2. C6 12 C6 14. એટલે બધાના અલગ અલગ હોય જેની જેટલી કેપેસિટી. બરોબર ખબડી નહીં તમારા કેટલા પ્રક્રિયા મારા તરફથી એ સમજ્યા કે નહીં? હાજી વાત કીઝ ઇન પ્રોગ્રેસ. રોડનું કામ ચાલુ છે. રાહ આવી ફૂલ નિર્માણ પ્રગતિ પર છે. મેં બહાર જોયા છે મુંબઈમાં જઈ જઈને. અલગ સમજણ પડી કે નહીં? તો એને કહેવાય સંભારી. ભાર સરખા હોય સંભારી એટલે ખાવડી કહી દઉં હોય.
पोटेशियम 19 40, आर्गन 18 40, आनो भार 40, आनो भार 40, जेड आनो माइक ना खबर नहीं पड़ती बावड़ों पर सिटी मार आनो जेड 19, आनो जेड 18, इतना मुझे नहीं मारे तो चार आनो ए 40, आनो ए 40, जेड बराबर जेड ना ये बराबर ही यस बहुत सब तो अगर ध्यान रखों जेड इज नॉट इक्वल टू जेड और ए इज इक्वल टू ए और भूल मत एन इज नॉट इक्वल टू जेड के हम रखे ए आवे 40 માં આવ આવી શકે કોક કોક ખાતે અને મેં અમુક બાકી વાળા બેઠા એટલે આવું ભૂલો થઈ શકે બસ બીજું કોઈ આનું વ્યાજબી કારણ નહીં time to make the happen magic સમય જણાવશો મિત્ર 9:55 9:55 મારી એક સ્ટીલ ની બોટલ અત્રે રહી છે અત્રે તો ઓધી ના એમાં સેમ હવા ખાલી કરી પાણી ભરવા વિનંતી ઓન થોડી છે તું પણ આગળ જે તું પણ કામ પર બેઠી ના દેવા એ નથી ઓફિસ નથી કન્ડિશન આ એક બાર એ કે ઓડે લખ્યું છે રોકાણ ઉપર બેસાડે છે સગી ગમી ની બોલો ઓડે બોટલ બહુ જરૂરી છે લઈ જવી સારા વ્યક્તિ આપેલી स्पेशल गिफ्ट कही सकते हैं अगर बोला सो नहीं हल्का सो वीडियो चाले मैं छोटा छोटा नहीं था नो इस तो भी नहीं अटला जल्दी मैंने छोटा छोटा जैसे हम जैन तो बोले बोले ना नाइट्रोजन साचो कार्बन साचो सु सरखू नहीं सु सरखू छे तो क्या है संभारी કેમકે બહાર સરખા આઈસો બાર જેના બહાર સરખા નહીં આઈસો બાર જેના બહાર સરખા નહીં બહાર આને કહેવાય હું ઇંગ્લિશ શીખેલો આને બહાર કહેવાય આને ટોપ કહેવાય ટોપ સરખા ન હોય આઈસો ટોપ દેખો ઇંગ્લિશમાં અલગ રીતે બોલાય છે ગુજરાતીમાં અલગ રીતે બોલાય છે ગુજરાતી બોલે છે સંભારી બહાર સરખા ઇંગ્લિશ બોલે છે આઈસો બાર બહાર સરખા નહીં સમનો મતલબ એ સરખા આઈસો નો મતલબ એ સરખા નહીં ના મજા મજા તો આ છે આઈસો નો મતલબ એ સરખા નહીં સમનો મતલબ એ સરખા હે પેલો કે હે આઈસો બાર આઈસો બાર એટલે નીચે સરખું નહીં એવું ઇંગ્લિશમાં કીધું ગુજરાતી થી એનું ઉપર સરખું છે હવે આનો મતલબ શું એવો ધારે કે મારે ઇંગ્લિશમાં એવું બોલવું હોય કે ધેર ઇઝ ફ્લોર ઇઝ નોટ ઓકે ચડ્ડી ફાટું ફાટું આટલું નોલેજ એક સાથે જોઈ ક્યાં બસ બસ આવ્યું નતું હવે આટલું એકદમ નોલેજ ભેગું સાઈઝ તો હજી એની એજ છે એઝ ઇટ ઇઝ સાઈઝમાં વધઘટ થઈ ખૂબ સ્ટ્રેચેબલ પહેરવાની મહેન્દ્ર ખબર કેવો પડે આઈસો ટોન શું
હવે ઇંગ્લિશ વાળાએ પોતાનો ટોન બદલ્યો એટલે આને કહેવાય આઈ સો. હવે હું તારા ટોનથી બોલીશ એટલે હવે ઇંગ્લિશ ગુજરાતી એક જેવું થવા લાગશે. આઈસોટોનને કહેવાય સમ ન્યુટ્રોનિય. શું કહેવાય? સમ ન્યુટ્રોનિય. સમ ન્યુટ્રોનિય. શું કહેવાય? સમ ન્યુટ્રોનિય. આઈસોટોનનો મતલબ એના ઉપર હરખું હોય એના નીચે હરખું હોય એને શું કહેવાય? આઈસોટોન. અને કંઈક હરખું હોય અંદર ખબર પડી એને આઈસો સમજો. ન્યુટ્રોન સરખા છે. શું સરખા? ન્યુટ્રોન. નાઇટ્રોજન 7 14 ચાર્જિંગ નથી ગયું કે આ આત્મા એવાના અંદર સુશાંત સિંહ બીજું શું બોલે ખબર? એ સમજુ મને નહીં ખબર. આઇસોટોન શું હોય? સમ ન્યુટ્રોન. ન્યુટ્રોન સરખા. શું સરખા? સાત ચૌદ હવા 7 15 રાખો. પંદરે આવ્યો પાછું આનું એવું નહીં 15 નહીં આવું આવો 7 15 ઓક્સિજન રાખો 800 સમજે. ચલો ઝેડ કેવો? જુંદો જુંદો. કેવો? જુંદો જુંદો. એ કેવો? જુંદો જુંદો. જુંદો જુંદો. સમજો ઝેડ આનો 7 એ આનો 15 એન ગણો તો સરખો 8 વા સરા એવું લાગે. આનો ઝેડ 8 એ આનો 16 એન કેવો? 8 તો એ બરાબર નહીં એ z બરાબર નહીં નહીં બટ n બરાબર ઓર n બરાબર સમ ન્યુટ્રોની ન્યુટ્રોન સરખા. સમ ન્યુટ્રોની ન્યુટ્રોન સરખા. પડાર નહીં ખબર મેડી પડાય કે નહીં? ના તમે મેડી વસ્તના મે હાય મેડી હાઉ આર યુ કે ટુ વસ્તના મેડી પોઝિટિવ લે શૂન્ય. આરી ભટ્ટે જેની શોધ કરી કેટલું મૂલ્ય છે શૂન્ય? તો કોઈ વસ્તુ પોઝિટિવ તો લઈ નહીં શકતા એ તમે જોઈ લીધું. તો પોઝિટિવિટી એવું હે જ નહીં તમારી પાસે. મેં એક છોકરો એનું નામ બાળેલું ચડ્ડી મેન દિશા. બહુ ખુશ થઈ ગયા હું એ ચડ્ડી મેન કહું છું. કોકોને નામથી બોલો રાજેશ ગુસ્સે થઈ જાય. સર આવું શું કરો છઠ્ઠી મેન મસ્ત નામ તો સમ ન્યુટ્રોન એ ખબર પડી હે ને બસ.